टाइगर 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 सारा गाम हायर समीजમાં નીકળો કોબરા સાપ રાતના 12 વાગ્યે થોડોક અંધારો તો મિત્રો વિડીયો બનાવી લેજો. પાંડા ખુલ્લો ઓલા છે ભાઈ પાણા છૂટા છે શું ટોટે ગલું પાણા ખેવા હોય તો કેવી ના YouTube માં મૂક આ તારો નેમ તો કઈ કામ નો નથી. આ મંદિર પુલ્લું હોય ને તો બધી હા મેં તો પેલા કેમ છે કે ગુડ દેડકો છે ને નીકળી જાય પાણો છે ને આ પાણા કેવી ના પણ તમારા પગમાં છે એટલે એ બધે આગળ મને બે હરિયા છો તમે બીજું આણો ફેસવાનો શરીરની એક જ છે શું છે કઈ जनावर से पकड़े बात कर बात कर लिया इनको પાંડો રાખ દો ને એટલે હું શું થઈ આદેશ લઈને આવ્યો કાપીને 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 हाँ टाइगर बटूक आ यूट्यूब चैनल नी मौज हाँ कोबरा पकड़वानी चैनल नी मौज हाँ हाँ टाइगर बटूक नी मौज हाँ
નીકળી ગયા તું પાછું અમે અહીંથી ગયા હું લે લે વેલો તો વેલો જંગલ વિસ્તારમાં અમે છોડીએ છીએ, આઝાદ કરીએ છીએ, રિલે કરીએ છીએ, કોઈને કરડીએ, શૂટ કરીએ, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જાવ ને એટલી મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. એ હા ટાઈગર બટુક આ યુટ્યુબ ચેનલ ની મોજ એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ હા એ હા ટાઈગર બટુક ની મોજ હા તમે